હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એક નોનવેજની રેસીપી લઈને આવી છું। હાજી ફ્રેન્ડ્સ, કોઈ વાર તહેવાર, ઈદ હોય કે કોઈ ખાસ મહેમાન ઘરે આવ્યા હોય ત્યારે આ રેસીપી બનાવશો તો તમારી વાહ વાહ કરતા નહીં થાકે અને તમારા ખૂબ વખાણ કરશે। તો આજે હું તમારા માટે મટન ભૂના મસાલાની રેસીપી લઈને આવી છું। હાજી ફ્રેન્ડ્સ, જે રેસ્ટોરન્ટમાં કે હોટલમાં બનતી હોય એ સ્ટાઇલથી। એના માટે અહીંયા મેં કુકર લીધું છે। એની અંદર 2 થી 3 ચમચી ઘી અને 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું। 3 તમાલપત્તા, 3 થી 4 લવિંગ, 2 તજના ટુકડા અને 4 થી 5 અહીંયા મેં જે તીખા લીલા મરચાં આવે છે એ લીધા છે। એની અંદર જરાક સ્લીટ કરી દેવાની અને 1 કિલો મટન હોય તો એની સામે આપણે 8 નંગ જેટલી ડુંગળીને ક્લીન કરી અને સ્લાઇસ કરીને લેવાની છે। અત્યારે મેં 1/3 કપ જેટલી ડુંગળી ઉમેરી દીધી છે, એટલે કે 5 નંગ ડુંગળીની સ્લાઇસ કરી અને એને ઉમેરી દેવાની છે। એને આપણે થોડીવાર માટે સાતળી લઈશું। ફ્રેન્ડ્સ, આ મટન ભૂના મસાલા છે એ હોટલ, ઢાબા કે રેસ્ટોરન્ટમાં જે મળતું હોય છે એ જ રીતથી આપણે બનાવીએ છીએ, પણ અત્યારે બધા લોકો પાસે એટલો ટાઈમ હોતો નથી કે લાંબી પ્રોસિજર કરીને આ રેસીપી બનાવે, તો એના માટે મેં અહીંયા એક શોર્ટકટ ટ્રીક બતાવી છે, જે જરૂરથી જોજો। અહીંયા મેં 1 કિલો જેટલું મટન લીધું છે, જેની અંદર ચરબીનો ભાગ પણ લીધો છે, બોનલેસ મટનના પીસ લીધા છે અને બોન્સ પણ લેવાના। હાજી ફ્રેન્ડ્સ, કોઈપણ મટનની રેસીપીમાં તમે જો બોન્સ સાથે મટન લેશો તો એ રેસીપી ખૂબ જ સરસ બનશે। હવે ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી છે એ તમે જોઈ શકો છો, આછા ગુલાબી રંગ જેવી સંતળાઈ જવા આવી છે। આટલી જ આપણે આ ડુંગળીને સાતળવાની છે। ગેસની ફ્લેમ અત્યારે ફૂલ રાખવાની છે અને આપણે જે મટન છે એને મેં કટ કરી અને 3-4 પાણીએ ધોઈ અને સાફ કરીને રાખેલું હતું એ ઉમેરી દઈશું અને સાથે સાથે જે આપણે બાકી રાખેલી ડુંગળી હતી 3-1 નંગ જેટલી પા ભાગની એ ઉમેરી દઈશું। ફ્રેન્ડ્સ, મટન ભૂના મસાલામાં હંમેશા આ જ રીતે થાય છે। થોડી ડુંગળી પહેલાં ઉમેરવાની, એ સંતળાઈ જાય પછી આપણે મટનની સાથે બીજી કાચી ડુંગળી ઉમેરીશું। પહેલાં સંતળાઈ ગયેલી ડુંગળી અને પછી મટન સાથે જે ડુંગળી ઉમેરીએ, બંનેની જે ભૂનાઈ એટલે કે શેકાઈ થશે, બંનેનો ટેસ્ટ અલગ આવશે અને એના કારણે જ આ મટન ભૂના મસાલા છે એનો ટેસ્ટ એન્હાન્સ થાય છે। હવે આપણે આ મટનનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। અંદાજે 3-1 મિનિટ જેવું મેં એને અલટ પલટ કરી હલાવીને કૂક કરેલું છે। હવે એની અંદર આપણે 3 ચમચી જેટલી કોથમીરની લીલી ડાળીના ટુકડા ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી હળદર, 3 ચમચી ધાણા જીરું, 2 ચમચી મીડિયમ રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દીધું છે। અને આ બધું આપણે મસાલો છે એ સરસ રીતે મટન સાથે મિક્સ કરી લેવાનો છે। ફ્રેન્ડ્સ, મટન અને ડુંગળી આપણે ઉમેરીએ એને 2 થી 3 મિનિટ માટે ખાસ શેકવાનું છે હાઈ ફ્લેમ ઉપર। મટનનો થોડો કલર ચેન્જ થાય ને એનું થોડું પાણી છૂટું પડે પછી જ મસાલા ઉમેરવાના। હવે આપણે એની અંદર 2 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે। તમે રેડીમેડ પેસ્ટ લઈ શકો છો, ત્યાં મેં એને ખાયણી દસ્તામાં ખાંડીને ઉમેરી છે। 60% જેટલું લસણ અને 40% આદુનો ભાગ લીધો છે। મટન કે ચિકનની રેસીપીમાં આપણે આદુ સરખે સરખું અથવા તો થોડું વધારે ઉમેરતા હોઈએ છીએ, એ જ રીતે લેવાનું છે। હવે મસાલો અને આદુ લસણ 2 થી 3 મિનિટ માટે સંતળાઈ જાય અને એની કચાશ જતી રહીએ, ત્યારબાદ આપણે એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને મિક્સ કરી લઈશું। હવે મટન ભૂના મસાલાનો ખાસ સામગ્રી એટલે કે મરી પાવડર અને કેવડા વોટર, અહીંયા મેં 1 ચમચી જેટલું કેવડા વોટર, કેવડાનું જે પાણી આવે છે એ અને અડધી ચમચી જેટલું મરી પાવડર ઉમેરી દીધું છે। આ બધું હલાવીને મિક્સ કરી લઈશું અને અહીંયા છે આ મટન ભૂના મસાલાની શોર્ટકટ રીત। કુકરની અંદર આપણે બંધ કરી અને એની 4 થી 5 વિસલ કરી લઈશું। ફ્રેન્ડ્સ, અહીંયા તમે જે રીતે મટન લીધું હશે એ પ્રમાણે એને કૂક થતાં વાર લાગશે। અહીંયા મટન 8 થી 10 વિસલમાં કૂક થઈ જતું હોય તો 4 થી 5 વિસલ કરવાની, એટલે કે 60% જેટલું જ આપણે એને ચડાવવાનું છે। અને હવે આપણે મટન ભૂના મસાલાનો ખાસ સિક્રેટ મસાલો બનાવી લઈએ, જેના માટે એક પેન લઈ લીધું છે। એની અંદર આપણે 1 નાની ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે એના 2 થી 3 ખાસ મસાલા ઉમેરીશું, જેના કારણે આ મટન ભૂના મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। એની અંદર આપણે અડધી ચમચી એટલે કે 10 થી 12 મરીના દાણા, 3 થી 4 લવિંગ અને 2 એલચા ઉમેરી દીધા છે અને 1 નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને આ બધું આપણે થોડીવાર માટે સાતળી લેવાનું છે। મસાલો છે એ સરસ શેકાઈ જાય નહીં, સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે। ફ્રેન્ડ્સ, મટન ભૂના મસાલાનો ખાસ સિક્રેટ મસાલો જે હોટલ કે રેસ્ટોરન્ટવાળા કહેતા હોય કે મળે છે, એ સિક્રેટ મસાલો બસ આ જ છે। આ એક સિક્રેટ મસાલો ઉમેરી દઈશો તો આ મટન ભૂના મસાલા છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને
આ મટનની રેસીપીને 4 ચાંદ લગાવી દેશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો 4 થી 5 વિસલ પછી આપણું મટન છે એ ખાસું એવું કૂક થઈ જવા આવ્યું છે. અને જે મટનની અંદર ચરબીનો ભાગ રહેલો હોય એટલે કે એની જે તરી છે એ પણ છૂટી પડતી દેખાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા મટનને આપણે 50% જેવું જ કૂક કરવાનું છે. અહીંયા આપણે ઝીણી સંભારેલી 1 મુઠ્ઠી જેટલી કોથમીર અને 1 મુઠ્ઠી ફુદીનાના પાન લીધા છે. અને મસાલો જે આપણે શેકીને રેડી કરેલો હતો એ પણ મેં ખાયણીમાં ખાંડી લીધો છે. હવે આ મટનની અંદર આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે અને એની અંદર આપણે 1 વાટકી જેટલું દહીં અને કોથમીર ફુદીનો જે ઝીણા સંભારીને રાખેલા હતા એ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મટન છે એ તમે જે રીતે લીધું હોય એ પ્રમાણે એને વિસલ કરી અને 50 થી 60% જેટલું જ કૂક કરવાનું છે. આમ તો રેસ્ટોરન્ટ કે ઢાબા ઉપર જે આ મટન છે એ ખુલ્લા વાસણ એટલે કે તપેલામાં કે હાંડીમાં કન્ટિન્યુ એને મીડિયમ તાપે હલાવતા રહી અને કૂક કરવામાં આવે છે. પણ અત્યારે આ બિઝી લાઈફમાં જો તમને એટલો ટાઈમ ન હોય તો મેં જે તમને ટ્રિક્સ બતાવી એ પ્રમાણે વચમાં 4-5 વિસલ કરી અને મટનને થોડું કૂક કરી લેશો તો આ જે રેસીપી છે એ થોડીક જલ્દી બની જશે. ફ્રેન્ડ્સ, અહીંયા વાતોમાં તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ જેવું થયું છે અને આપણે જે દહીં ઉમેરેલું હતું એ પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને દહીંનું પાણી હતું એ પણ છૂટું પડી અને એબ્સોર્બ થઈ ગયું છે. એટલે કે એ બધું દહીંનું પાણી છૂટું પડેલું બળી ગયું છે. હવે એની અંદર આપણે જે મટન ભૂના મસાલાનો સિક્રેટ મસાલો જે આજે મેં તમારા માટે રિવીલ કરી દીધો છે એ મસાલો 1 ચમચી જેટલો આપણે ઉમેરી દઈશું અને મસાલાને મટન સાથે સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આ મટન ભૂના મસાલાની રેસીપી ને 2 થી 3 મિનિટ માટે જ કૂક કરવાની છે. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ કે ઢાબા ઉપર મળતી હોય એવી સિક્રેટ મસાલાની રીત સાથે અને શોર્ટકટ ટિપ્સ સાથે આપણી આ મટન ભૂના મસાલાની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે કોઈ પણ મહેમાન આવે કે કોઈ ખાસ એવો પ્રસંગ હોય કે કોઈ વાર તહેવાર હોય ત્યારે ચોક્કસથી આ મટન ભૂના મસાલાની રેસીપી ટ્રાય કરજો. આમ તો આ રેસીપી ખુલ્લા વાસણમાં કે હાંડીમાં લાંબા ટાઈમ માટે કૂક કરી અને અડધો કલાક જેવો ટાઈમ નીકળી જાય છે. બટ અત્યારે મેં તમને જે આ શોર્ટકટ રીત બતાવી એટલે કે કુકરમાં વિસલ કરીને પણ તમે એને ફટાફટ બનાવી શકો છો. ટેસ્ટ એનો એ જ જળવાઈ રહેશે. તો આ આપણી મટન ભૂના મસાલાની સિક્રેટ મસાલા સાથેની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. અને મેં અત્યારે સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને ગાર્નિશ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી બ્રેડ, રોટલી, પરાઠા, રાઈસ બધા જોડે ખૂબ જ સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને પસંદ આવી હોય આ રેસીપી તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. આમ તો તમે અવારનવાર અનેક રેસીપી બનાવતા હશો, એકવાર ચોક્કસથી આ મટન ભૂના મસાલાની રેસીપી બનાવજો. બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમે જોઈ શકો છો જે મટન છે એ સરસ કૂક થઈને રેડી થઈ ગયું છે અને સરસ એવી જ્યુસીનેસ જળવાઈ રહી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.